विधानसभा ना मुख्य नायब दंडक कौशिक भाई वेकरिया ना वतन देवराजिया गाम खाते केन्द्रीय मत्स्य उद्योग पशुपालन ने डेरी मंत्री श्री परशोत्तम भाई रूपालना हस्ते विकास कार्यो ना लोकार्पण समारोह संपन्न थयो। देवराजिया मुकामे राज्य और केन्द्र सरकार अनुदान लोक भागीदारी थी निर्मित बस स्टेण्ड सांस्कृतिक झांकी गैलरी सेल्फी पॉइंट महानुभावों की प्रतिमाओं सूचित थिएटर होल आ डिफोल्टर प्लांट रूम नु लोकार्पण केन्द्रीय मंत्री सहित महानुभावों की उपस्थिति में थयु हतु। महेसाणा में दूधसागर डेरी होल खाते आरोग्य मंत्री ऋषिकेश पटेल की हाजरी में लीगल एंड टेक्सेशन सेमिनार तथा अकस्मात वीमा चेक अर्पण समारोह योजना आ प्रसंगे आरोग्य मंत्री जणाव्युं कि कोईपण संस्था योग्य रीते चाले ए माटे भारत सरकार और गुजरात सरकार द्वारा एक चोक्कस प्रकार माळखुं बनाववामां आव्युं। क्रेडिट सोसायटीओ और अर्बन कोओपरेटिव बैंको पण आ माळखानो भाग छे। आज उत्तर गुजरात क्रेडिट सोसायटी अने सहकारी बैंकों जो फेडरेशन है वक्त वक्त मळतु पण रहेतु होय छे, समाज सेवाना कामो पण करतु होय छे अने साथे सहकारी मंडळीओ के जे क्रेडिट सोसायटीओ छे अने बैंको छे तो पोते अरसपरस चर्चा करी अने एमना पड़ता विषयों अने नानी मोटी तकलीफो टेक्सेशन नुं माळखुं होय के सरकारी नियमो कायदा होय ते बाबतनी चर्चा करी अने एक प्लेटफॉर्म सरकार सुधी आवाज पहोंचाड़वानी रजूआत पहोंचाड़वा एमने उभू करेलू छे। भावनगरना सिदसर गामनो वतनी अने पालनपुरमां डीवायएसपीनो पुत्र केनेडामां अभ्यास करतो हतो। आ युवकनी शंकास्पद हालतमां लाश मळी आवी हती जेने आजे तेना वतन सिदसर गामे लाववामां आवी ज्यां तेनी अंतिम विधि करवामां आवी हती। सिदसर गामना वतनी अने पालनपुर खाते डीवायएसपी तरीके फरज बजावता रमेशभाई डांखरानो पुत्र न्यूयोर्क युनिवर्सिटीमां अभ्यास करतो आयुष पटेल गत 5 तारीखना रोज नित्यक्रम मुजब युनिवर्सिटी गयो हतो, बादमां मिसिंग हतो। त्यारबाद बे दिवस रहीने टोरेंटो पासे आवेल एक पुल नीचे आयुष डांगरनो मृतदेह मळी आव्यो। आयुष पटेल कम्प्यूटर एंजीनियरनो अभ्यास करवा माटे 4.5 वर्ष पहला केनेडा उच्च अभ्यास माटे गयो हतो। परिवार द्वारा निवेदन आपवामां आव्युं के हत्या के आत्महत्या अंगे केनेडा पोलीस हाल तपास करी रही छे। केनेडामां मळेल मृतदेह मळ्या बाद भारत सरकार अने बीएपीएस संस्था द्वारा मदद करवामां आवी अने तात्कालिक धोरणे तेमना मृतदेहने भावनगर खाते लाववामां आव्यो ज्यां तेमने अंतिम विधि करवामां आवी हती। अंतिम विधि में मोटी संख्या में लोग जोड़ाया हता। અત્યારે હત્યા આત્મહત્યા કે અકસ્માત અત્યારે કહી શકાય એવું નથી, કારણ કે કેનેડા પોલીસ આપણને સપોર્ટ કરે છે અને ત્યાં તપાસના ઓલા વિષયમાં છે અને પૂરો સપોર્ટ કર્યો છે એટલે આપણે અઠવાડિયામાં મૃતદેહ આપણા વતનમાં લાવી શક્યા છીએ અને મદદમાં મુખ્યમંત્રી કાર્યાલય પીએમ કાર્યાલય અને મનસુખ માંડવીયનું કાર્યાલય સતત આમાં ફોલોઅપ હતું અને સતત ત્યાં એમ્બેસી કેનેડા એમ્બેસી પછી આઈના બધા અને સતત મદદ કરતા કરતા અને ફોલોઅપ લેતા હતા। આજે એક સપ્તાહમાં આપણે અહીંયા વડોદરામાં પાસપોર્ટ ઓફિસમાં બોગસ બર્થ સર્ટિફિકેટ રજૂ કરવાનો ઘટસ્ફોટ થયો છે। મચીપીઠમાં રહેતા અબ્દુલ વહીબ વઠાણે પાસપોર્ટની અરજી કરી હતી જેમાં પાસપોર્ટ ઓફિસ પોલીસ દ્વારા કોર્પોરેશનમાં બર્થ સર્ટિફિકેટની ચકાસણી કરાવી પરંતુ કોર્પોરેશને આવું કોઈ બર્થ સર્ટિફિકેટ ઇસ્યુ નહીં કર્યાની જાણ થતાં સમગ્ર ઘટના સામે આવી ત્યારે સયાજીગંજ પોલીસે આરોપી અબ્દુલ પઠાણની ધરપકડ કરી બર્થ સર્ટિફિકેટ કોણે બનાવ્યું તે અંગેની તપાસ શરૂ કરી છે। કડીમાં 2 દિવસ પૂર્વે કડી સર્કલ પાસે ધોળા દિવસે થયેલી 52.25 લાખની લૂંટનો ભેદ ઉકેલાઈ ગયો છે। જીનિંગ મિલનો અને કડી નાગરિક બેંકમાંથી ઉગરાણીના રૂપિયા લઈ ઓફિસે પરત જઈ રહેલા કડી બાલાજી બ્રોકર્સના મહેતાજીને લૂંટી લેવાયા હતા। મહેસાણા એલસીબીની ટીમે સીસીટીવી કેમેરાના આધારે લૂંટ કરનાર કડી તાલુકાના રાજપુર ગામના યુવકોની ધરપકડ કરી લૂંટનો ભેદ ઉકેલી લીધો છે। જોકે લૂંટારૂ ટોળકીને લૂંટ અંગે પૂછતા ટોળકીએ ક્રાઇમ પેટ્રોલ અને સીઆઈડી જેવી સિરિયલ જોઈ લૂંટનો પ્લાન બનાવ્યો હતો પરંતુ આખરે પોલીસના હાથે 5 લૂંટારાએ ₹39.50 લાખ રોકડ અને કાર સાથે ઝડપાઈ ગયા છે। પોલીસને સતત પ્રયાસ કર્યા
અને 48 કલાકની અંદર આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે। એમાં જો 5 આરોપી એમાં ઇન્વોલ્વ હતા એની અટક કરવામાં આવેલી છે અને અત્યાર સુધી 40 લાખની આસપાસ રૂપિયા રિકવર થઈ ગયા છે। પોલીસના અત્યારે પ્રયાસ ચાલુ છે કે પૂરાના પૂરા પૈસા 100% રિકવરી આમાં થાય। तो मालपुर विस्तार में तस्करों एक साथ 5 दुकानों ताड़ा तोड़ी चोरी करी। समग्र घटना में लाखों मुद्दा माल चोरी की आशंका सेवाई रही है त्यारे पुलिस की नाइट पेट्रोलिंग पर सवाल उभा थई रहा छे। राजकोट में पीजीवीसीए नाइट क्रिकेट टूर्नामेंट में दरोड़ा पड़ा था। विंछियाना मोटा मात्रा गामे नाइट क्रिकेट टूर्नामेंट में डायरेक्ट वीज कनेक्शन चालू होवाथी पीजीवीसीएल 8 टीमें अने पोलीसे दरोड़ा पड़ा था, जेमां पीजीवीसीएल वायर सहित तमाम सामान जप्त करी टूर्नामेंट आयोजकों ने 22 लाख नो दंड फटकार्यो हतो। राजकोट शहर में आंतरराष्ट्रीय मातृ दिवस निमित्ते वॉकथ्रू आयोजन करवामां आव्युं हतुं। आयोजन राजकोट पुलिस द्वारा करवामां आव्युं हतुं। वहेली सवारे 6:30 कलाके शहरभरनी महिलाओं पुलिस हेडक्वार्टर खाते एकत्र थई हती अने आ महिलाओं परंपरागत पहेरवेश धारण कर्यो हतो, जेमां पटोड़ा अने बांधणी साड़ी पहेरी हती अने पुलिस हेडक्वार्टर खाते थी आ वोकेथोन प्रस्थान करावायुं हतुं, जे एनसीसी चौक किशानपरा चौक अने पुलिस कमिश्नरनी कचेरी थईने जिला पंचायत चौक बहुमाळी भवन थईने फरी पुलिस हेडक्वार्टर खाते पूर्ण थयुं हतुं, जेमां मोटी संख्यामां महिलाओ जोड़ाई हती। आंतरराष्ट्रीय मातृ दिवस उपलक्ष्य में राजकोट शहर पुलिस द्वारा एक वॉकथन आयोजन करवामां आवेलुं, जेमां 3,000 जेटला माताओं बहनों बाळकों द्वारा एमां भाग लीधा अने खास करीने जे बधा माताओं बहनों हती ए राजकोटनी पारंपरिक जे पटोला अने बांधनी साड़ी हती एना अंदर आ लोकोने वॉक कर्युं छे। ए बदल हूँ आ लोकोने खूब खूब आभार व्यक्त करूँ छूँ अने खूब खूब शुभकामनाएं पाठवूँ छूँ अने साथे आज मातृ दिवसनो उपलक्ष्यमां तमाम माताओने मारा वंदन अने नमन। મહેસાણામાં ઓવરલોડ ભરેલ ડમ્પર અકસ્માત સર્જ્યો હતો। બેફામ બનેલા ડમ્પર ચાલકે દર્શન કરી પરત ફરતા શેઠાવીના 40 વર્ષીય યુવાનને અડફેટે લેતા યુવકનું મોત નિપજ્યું। ઘટનાના પગલે નંદાસણ પોલીસ ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી હતી। राजकोट में 150 फूट रिंग रोड पर हिट एंड रन की घटना बनी थी, जेमा रामापीर चोकड़ी ब्रिज पर पूरपाट झड़पे आती मर्सिडीज कार युवक ने अड़फेटे लेता युवक घटनास्थले ज मौत निपजू हतो। कार में युवती पण सवार होवानी माहिती मळी छे, त्यारे बन्ने आरोपीओ रातोरात घटनास्थले थी भागी छूट्या हता। तो अमरेलीमां दीपड़ाए वधु एक बाळकनो भोग लीधो छे। राजूलाना कातर गाममां मोड़ी रात्रे दीपड़ाए 2 वर्षना बाळकने उठावी गयो हतो। 2 वर्षीय बाळकने गळाना भागे इजा थता बाळकनुं करुण मोत निपज्युं। अमरेलीमां एक ज सप्ताहमां दीपड़ाना हुमलानी आ त्रीजी घटना बनी छे। देवभूमि द्वारकाना बरडा डूंगर में आतंक मचावता दीपड़ा ने पांजरे पूरवामां आव्यो छे। राणपर विस्तार में दीपड़ाए आतंक मचाव्यो हतो। लोकोनी रजूआत बाद वन विभाग द्वारा पांजरो मुकवामां आव्यो हतो। आखरे दीपड़ो पांजरे पूराता लोकोए हाशकारो अनुभव्यो हतो। छोटाउदेपुर नर्मदा केनाल में मगर देखाता लोग में फफड़ाट व्याप्यो छे। बोडेली थी पसार थती मुख्य केनाल में मगर देखाता खेडूतों में फफड़ाट व्याप्यो छे, ज्यारे राहदारीओए मगरनो वीडियो केमेरा में कैद कर्यो हतो।
માતા પિતા માટે આંખ ઉગાડતો કિસ્સો સામે આવ્યો છે. વલસાડના પારડીના નાના વાઘછીપા ગામમાં મજૂર પરિવારની 1.5 વર્ષની બાળકી ડોલમાં પડી જતા મોત નિપજ્યાની ઘટના સામે આવી છે. ભાઈ બહેન સાથે 1.5 વર્ષની બાળકી રમી રહી હતી. રમતા રમતા બાળકી પાણી ભરેલી ડોલમાં ઊંધી પડી જતા મોત નિપજ્યું. જ્યારે ઘટનાને લઈને પારડી પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી છે. તો મહેસાણામાં મામેરાના વરઘોડામાં મારામારીનો બનાવ સામે આવ્યો છે. વિજાપુરના અબાસણા ગામે વરઘોડામાં ફટાકડા ફોડવાની ના પાડતા મારામારી કરી બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. મારામારીમાં કુલ 4 લોકો ઘાયલ થયા હતા. ત્યારે લાડોલ પોલીસ સ્ટેશનમાં મોડી રાત્રે ફરિયાદ નોંધાઈ હતી. ફરિયાદ થતાં પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. ભાવનગરના વિદ્યાર્થી આયુષ પટેલનું કેનેડામાં મૃત્યુ નિપજ્યું હતું. સિસ્સરનો આયુષ પટેલ 4 વર્ષથી કેનેડાના ટોરેન્ટોમાં રહેતો હતો. યુનિવર્સિટી ગયા બાદ તેનો મૃતદેહ મળી આવ્યો હતો. જ્યારે વિદ્યાર્થીના મૃતદેહને કેનેડાથી સિસ્સર ખાતે લાવવામાં આવ્યો છે. મહેસાણામાં બોટ પલટતા પરિવારના 4 સભ્યોના મોત નિપજ્યા. માણેકપુરનો ચૌધરી પરિવાર કેનેડાથી અમેરિકા જતો હતો, જેને લઈને અમેરિકા મોકલનાર કેનેડાના એજન્ટ સચિન વિહોલ વિરુદ્ધ મહેસાણા પોલીસે લુકઆઉટ નોટિસ ફટકારી છે. વાત કરીએ રાજકોટની. રાજકોટમાં સિવિલ હોસ્પિટલના બાળ વિભાગમાં અનામી પારણામાં નવજાત બાળકીને ત્યજી દેવાની ઘટના બની છે. મધર્સ ડે દિવસે જ માત્ર 3 દિવસની નવજાત બાળકીને ત્યજી હોવાની કરુણ ઘટના સામે આવી છે. અજાણી મહિલાએ અનામી પારણામાં બાળકી ત્યજી ભાગી છૂટી હોવાની ઘટના સામે આવતા ચકચાર મચી જવા પામી છે. તો આ તરફ ભાવનગરમાં ટ્રેનને ખોટું સિગ્નલ બતાવતા ટ્રેનના પૈડા થંભી ગયા હતા. અમદાવાદની ટ્રેનને ભીમનાથ સ્ટેશને બીજી લાઇનનું સિગ્નલ બતાવવામાં આવ્યું હતું. ટ્રેનને ખોટું સિગ્નલ બતાવતા ટ્રેનને રોકાવી પડી હતી. ટ્રેનને ખોટું સિગ્નલ આપતા ટ્રેન 1 કલાક મોડી પડી હતી. જ્યારે આ બાબતે ભાવનગર રેલવે ડિવિઝન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. વાત કરીએ ભાવનગરની. ભાવનગરમાં સોલિડ વેસ્ટના 12 કર્મચારીઓએ માફી પત્ર લખ્યા હતા. સોલિડ વેસ્ટના 12 કર્મચારીઓએ કમિશનરના વિરોધને લઈને રાજીનામા આપ્યા હતા, પરંતુ કર્મચારીઓને ભૂલનો અહેસાસ થતા માફી પત્ર જાહેર કર્યું હતું. બનાસકાંઠાના ધાનેરામાં પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો. બોર્ડર વિસ્તારમાં પીવાના પાણીની પાઇપલાઇનમાં ભંગાણ સર્જાતા 3 દિવસથી પાણીનો વેડફાટ જોવા મળ્યો હતો. જેસીબી દ્વારા પાણીની પાઇપલાઇન તૂટતા લીકેજ થયું હતું. જૂનાગઢ કેશોદના કેવદરા ગામના લોકો અર્ધનગ્ન હાલતમાં રોડ પર ઉતરી આવ્યા હતા. કેશોદના કેવદરા ગ્રામજનોએ ગેરકાયદેસર માટી ખોદકામના વિરોધમાં અર્ધનગ્ન હાલતમાં હલ્લાબોલ કર્યો હતો. છેલ્લા 5 દિવસથી સુજલામ સુફલામ માટી ખોદકામનો ગ્રામજનોએ વિરોધ કર્યો હોવા છતાં ખોદકામ ન અટકાવતા અર્ધનગ્ન હાલતમાં રોડ ઉપર ઉતરી આવ્યા હતા. ગ્રામ પંચાયત કેવદરાના વહીવટદારે ગામના ખેડૂતોને માટી જોઈતી ન હોવાથી ખોદકામ બંધ કરવાની માંગણી સાથે વિરોધ નોંધાવ્યો હતો. ગેરકાયદેસર માટી ખોદકામ બંધ કરવા અર્ધનગ્ન હાલતમાં ગાયો માટે ગૌચર બચાવો જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. જો માટી ખોદકામ બંધ નહીં થાય તો આંદોલનનો માર્ગ અપનાવવા ચીમકી ઉચ્ચારાઈ હતી. કેવદરામાં અમે છેલ્લા 4-5 દિવસથી ગૌચરની જમીનમાંથી માટી ખોદકામ કરવા માટે જે સુજલામ સુફલામ યોજનાના નામે જે મંજૂરી લઈ અને જે પેત્રો ચાલુ કર્યો છે 50-60 કે 70 લાખ રૂપિયા કમાવાનો,
એની સામે અમારા સમસ્ત ગ્રામજનોનો વિરોધ છે કે અમારા ગામની માટી અમારા જ ગામમાં રહીએ, અમારે નથી જોતી અને બહાર ભરી જાય તો આ કોઈ કાળે હકાવી લેવામાં નહીં આવે. એની સામે અમે ઊંડી તપાસ કરી કે આ કોણીએ કોણીયામાં કેનો કેનો હાથ છે. તો અટાણે અમારે વહીવટી શાસન છે, એક પંચાયતના જે વહીવટદાર છે મંત્રી એને લખીને દઈ દીધું કે અમારે અમારા ગામજનોને આવી કોઈ માટી નથી જોતી. અત્યારે નોરી નદીમાં ધૂળ કાઢવાનું કામ ચાલે છે, એનો વિરોધ અમે ચાલુ છે. અત્યારે શર્ટ કાઢીને પણ વિરોધ કર્યો છે, છતાં બંધ નથી થતું. પણ તો પણ અમે આગળ ચાલુ જ રહું અને ગમે એટલું બંધ થાય ત્યાં સુધી ચાલુ જ રાખશું. અને અમારે જે આ માટીની જરૂરિયાત નથી અને બહાર ગામ ભાઈ જાય છે એ અમને બહુ નુકસાની જાય છે. અમારા ખેડૂતોને મળતી નથી, અમારા ખેડૂતોને જેને જોઈએ છે એને દેતા નથી, છતાં બંધ નથી કરતા. તો અમે આગળ ને આગળ ચાલુ જ રહેશું અને શર્ટ કાઢીને વિરોધ પણ કર્યો છે. સૌરાષ્ટ્રમાં ચોમાસુ પાક મગફળીનું વધુ વાવેતર થતું હોય છે, જ્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા અત્યાર સુધી 40 જાતની મગફળીનું સંશોધન કરવામાં આવ્યું છે, ત્યારે ચાલુ વર્ષમાં પણ મગફળીનું સંશોધન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને મગફળીના પાકમાં વધુ ને વધુ ઉત્પાદન મળે તેવા હેતુથી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની તેલેબિયા સંશોધન કેન્દ્રને વધુ 2 મગફળીની જાતોનું સંશોધન કરવામાં સફળતા મળી છે. આવનારા દિવસોમાં GG39 અને GG40 મગફળીની 2 જાતો ખેડૂતોને ખૂબ સફળતાપૂર્વક ઉત્પાદન કરાવશે. મુખ્ય તેલેબિયા સંશોધન કેન્દ્રમાં મગફળી અને દિવેલા આ 2 પાકોનું સંશોધન કામગીરી ચાલી રહી છે. જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા 2 મગફળીની જાતોનું સંશોધન. તેલેબિયા સંશોધન કેન્દ્રને મગફળીની જાતોનું સંશોધન કરવામાં સફળતા. GG39 અને GG40 મગફળીના સંશોધનમાં મળી સફળતા. કૃષિ યુનિવર્સિટી અત્યાર સુધીમાં 40 જાતની મગફળીનું કર્યું સંશોધન. મગફળીમાં ફોલિક એસિડનું પ્રમાણ 80% જેટલું, મગફળીમાં રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું પ્રમાણ વધ્યું. સૌરાષ્ટ્રમાં ચોમાસુ પાક મગફળીનું વધુ વાવેતર થતું હોય છે, જ્યારે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી દ્વારા અત્યાર સુધીમાં 40 જાતની મગફળીનું સંશોધન કરવામાં આવ્યું હતું, ત્યારે ચાલુ વર્ષમાં પણ મગફળીનું સંશોધન કરવામાં આવ્યું છે, જેમાં ખેડૂતોને મગફળીના પાકમાં વધુ ને વધુ ઉત્પાદન મળે તેવા હેતુથી જૂનાગઢ કૃષિ યુનિવર્સિટીની તેલીબિયા સંશોધન કેન્દ્રને વધુ 2 મગફળીની જાતનું સંશોધન કરવામાં સફળતા મળી. આવનારા દિવસોમાં GG39 અને GG40 મગફળીની 2 જાતો ખેડૂતોને ખૂબ જ સફળતાપૂર્વક ઉત્પાદન કરાવશે. મુખ્ય તેલીબિયા સંશોધન કેન્દ્રમાં મગફળી અને દિવેલા આ 2 પાકોનું સંશોધનની કામગીરી હાલ ચાલી રહી છે. આ વર્ષમાં મગફળીની નવી 2 જાતો બહાર પાડવામાં આવેલ છે. GG39 અને GG40 આ મગફળીમાં GG39 ગુજરાત રાજ્ય માટે અને GG40 રાષ્ટ્રીય કક્ષાએ, જેમાં ખાસ કરીને મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા જેવા અલગ અલગ રાજ્યોમાં ખેડૂતો ઉત્પાદન કરે તેવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મગફળીની વાત કરીએ તો મગફળીમાં હાલમાં અત્યાર સુધીમાં આપણે 40 જેટલી મગફળીની અલગ અલગ જાતો બહાર પાડેલી છે, જેમાં આપણે ખાસ કરીને વાત કરીએ કે નવી ચાલુ વર્ષમાં 2 વેરાયટીઓ બહાર પાડવામાં આવેલી છે, જેમાં GG39 અને GG40. આ બંને વેરાયટીઓમાંથી GG39 છે એ રાજ્ય માટે એટલે કે ગુજરાત રાજ્ય માટે ભલામણ કરેલ છે, જ્યારે 40 છે એ રાષ્ટ્રીય કક્ષાએ એમાં ખાસ કરીને ગુજરાત, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણા આ બધા રાજ્યોમાં વાવેતર માટે ભલામણ કરવામાં આવેલ છે. આ બંને જાત છે ચોમાસુ વાવેતર માટે ભલામણ કરવામાં આવે. મગફળીનો પાક ખેડૂતો માટે તો ફાયદાકારક રૂપ બને છે, પરંતુ લોકોના સ્વાસ્થ્ય માટે પણ આશીર્વાદ રૂપ બને છે. સ્વસંતર કરવા આવેલા બંને મગફળીનું ચોમાસામાં વાવેતર કરવામાં આવે તેવી ખેડૂતોને સલાહ આપવામાં આવી. સાથે જ આ બંને મગફળીમાં મુખ્ય ફાયદા જોવામાં આવે તો મગફળીમાં ફોલિક એસિડનું પ્રમાણ 80% જેટલું હોય છે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ ફોલિક એસિડ ખૂબ જ સારું નીવડે છે. આ પ્રકારના પ્રમાણમાં ધરાવતી મગફળી ખાવાથી કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ વધતું નથી, બીજી તરફ રોગ પ્રતિકારક શક્તિમાં પણ ખૂબ જ વધુ જોવા મળે. ત્યારે આવનારા સમયમાં ખેડૂતો માટે GG39 અને GG40 મગફળી ખેડૂતો માટે ખૂબ જ લાભદાયી થશે અને સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ જે લોકો મગફળીનું તેલ ખાવાનો આગ્રહ રાખે છે તેમના માટે ખૂબ જ ફાયદાકારક બની રહેશે. ફોલિક એસિડનું પ્રમાણ છે 80% જેવું છે, જે મોનો અનસેચ્યુરેટેડ ફેટી એસિડ છે, જેને આપણે ડોક્ટરો પણ કહેતા હોય છે કે મૂફા જેટલું તેલ વધારે ખવાય અથવા તેલ ખાવું હોય તેમાં મૂફાનું પ્રમાણ જેટલું વધારે હોય એટલું હેલ્થની દ્રષ્ટિએ સારું, કોલેસ્ટ્રોલ વધવામાં પણ એનું જવાબદાર રહેતી નથી અથવા કોલેસ્ટ્રોલ છે એ વધતું નથી આ તેલના ઉપયોગથી. તો આ વેરાયટીની આ ખાસિયત છે. આ ઉપરાંત એનું ઉત્પાદન પણ સારામાં સારું છે
અને રોગ જીવાત સામે પ્રતિકાર શક્તિ પણ સારી એવી ધરાવે છે અને ચેક સુધી લીલી રહે છે એનો બીજો મુખ્ય આમાં જૂનાગઢની કૃષિ યુનિવર્સિટીએ વધુ બે નવી જાતની મગફળીના સંશોધનમાં સફળતા મળી છે જ્યારે ખેડૂતો માટે પણ આશીર્વાદરૂપ આ મગફળીનો પાક બની રહેશે અમાર બખાઈ મંતવ્ય ન્યૂઝ જૂનાગઢ તો સમાચાર માલબસ આટલું જ રજા આપશો નમસ્કાર